હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માર્કેટમાં મળે તેવો રાજગરાની સેવ અને સિંગદાણાનો ફરાળી ચેવડો. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે તો આપણે વિવિધ ફરાળી વાનગી બનાવતા જ હોઈએ છીએ અને ખાતા પણ હોઈએ જ છીએ. આ ફરાળી ચેવડો ખૂબ જ ટેસ્ટી બનશે. અને હા, ખાસ આ ચેવડો બનાવવામાં લોટ બાંધવાની રીત ખાસ તમારે જોવાની છે. જો તમે લોટ બરાબર બાંધશો ને તો ચેવડો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. અને સાથે સાથે સેવ તેલ બિલકુલ એબઝોર્બ નહીં કરે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર ધ્યાનથી જોજો, એટલે તમે પહેલી વાર બનાવશો ને તો પણ આટલો સરસ ક્રિસ્પી અને ઓઇલ ફ્રી બનશે. તો ચલો મારી સાથે રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે આપણે બાઉલમાં 1 કપ રાજગરાનો લોટ લઈશું. રાજગરાના લોટનો ફરાળમાં ઉપયોગ કરવાથી રાજગરામાં રહેલ પ્રોટીન, વિટામિન સી, ઈ, આયરન, મેગ્નેશિયમ, ફોસ્ફરસ, પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર પ્રમાણમાં મળી રહે છે. તેથી તેનો ફરાળી વાનગીમાં ઉપયોગ કરવો. હવે સ્વાદ અનુસાર સિંધવ મીઠું ઉમેરીશું. સાથે 1/4 કપ પાણી લીધું છે. હવે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે આપણે લોટ કેવો અને કઈ રીતના બાંધવાનો છે. લોટ આપણે કઠણ બાંધવાનો છે, એટલે એક સાથે પાણી નથી ઉમેરવાનું. પાણી ઉમેરવા માટે આપણે ચમચીનો ઉપયોગ કરવાનો છે. ચમચીથી થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. લોટ બાંધવા માટે ચમચીનો જ ઉપયોગ કરવાનો છે, કારણ કે રાજગરાનો લોટ ચીકણો હોય છે, એટલે તે હાથમાં ચોંટી જશે. બસ આ રીતના પાણી ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. લોટને સોફ્ટ નથી કરવાનો, એ વાતનું ધ્યાન રાખવાનું. જો લોટ સોફ્ટ થઈ ગયો અને વધારે પાણી ઉમેરાઈ ગયું ને તો રાજગરાની સેવ જ્યારે પાડશો ને એટલે તે તેલને વધારે એબ્ઝોર્બ કરશે. એટલે બને તેટલો લોટ કઠણ રાખવાનો છે. હવે આપણે હાથથી મિક્સ કરીશું. 1/4 કપ પાણી ઉમેરી દીધું છે. ફરી આપણે કપમાં પાણી લીધું છે, તેમાંથી 2 ચમચી પાણી ઉમેરીને ફરી લોટને મિક્સ કરી લઈશું. આ લોટ હજુ કઠણ છે, પણ વિડીયોમાં તમને ખબર નહીં પડે કે મારો લોટ કેટલો કઠણ છે, એટલા માટે જ હું તમને પાણીનું પરફેક્ટ માપ બતાવું છું. હવે લોટ બંધાવા લાગ્યો છે, પણ છતાં છૂટો છૂટો થઈ જાય છે. ફરી 1 ચમચી પાણી ઉમેરીશું, એટલે સારું બાઇન્ડિંગ આવી જાય. જો કદાચ આ સ્ટેપ ઉપર તમારે 1 ચમચી જેટલું પાણી જોઈએ તો ઉમેરી શકાય, કારણ કે 1 ચમચી જેવું માપ વધારે ઓછું થાય તો તેમાં કંઈ વાંધો નહીં. ઘણી વખત વાતાવરણ સૂકું હોય તો ઘણી વખત ભેજવાળું વાતાવરણ હોય, તો એ પ્રમાણે લોટનું ટેક્સચર રહે છે. તો હવે આપણો એકદમ સરસ કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે લોટ છૂટો પણ પડતો નથી. લોટ બાંધવામાં મારે 1/4 કપ ઉપર 1/8 કપ જેટલું પાણી જોયું છે. હવે લોટને ઢાંકીને સાઈડ પર રાખી દઈએ. અને હા, આ લોટમાંથી સેવ પાડવાની છે. તો સેવ પાડવામાં સેવને કઈ રીતના પાડવી અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તે વિડીયોમાં આગળ જણાવીશ. હવે આપણે ચેવડા માટે બીજી તૈયારી કરી લઈએ. તો તેના માટે સિંગદાણા, બદામ, કાજુ, દ્રાક્ષ, સુકેલા ટોપરાની સ્લાઇસ, લીલા મરચાંના ટુકડા અને લીલા લીમડાના પાન તૈયાર કર્યા છે. તો આ બધી જ સામગ્રી તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. અને આપણે તેને તળી લઈએ. પહેલા સિંગદાણાને તળી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું, એટલે સિંગદાણા બળે નહીં. નહીતર સિંગદાણા કડવા થઈ જશે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. સિંગદાણા તળાઈ ગયા છે તો તેને પ્લેટમાં લઈ લઈએ.
હવે બદામને પણ લો ફ્લેમ ઉપર તળી લઈએ. બદામ પણ તળાઈ ગઈ છે તો તેને પણ પ્લેટમાં લઈ લઈએ. કાજુને તળી લઈશું. તો કાજુ લાઈટ ગુલાબી રંગના થઈ જાય એટલે તેને પણ પ્લેટમાં લઈ લઈએ. હવે કિસમિસને તળીશું. કિસમિસ તમે જેવી તેલમાં નાખશો કે તરત જ ફૂલીને દડા જેવી થઈ જશે, તો તેને પણ પ્લેટમાં લઈ લઈએ. સાથે સૂકેલા ટોપરાની સ્લાઇડને તળી લઈએ. તો તેનો પણ આછો ગોલ્ડન કલર થાય એટલે તેને પણ પ્લેટમાં લઈ લઈએ. હવે તળીશું લીલા મરચાંના કટકાને. તે ક્રિસ્પી થાય એટલે તેને પણ પ્લેટમાં લઈ લઈએ. છેલ્લે લીમડાના પાનને તળી લઈએ. તે ક્રિસ્પી થાય એટલે તેને પણ પ્લેટમાં લઈ લઈએ. બધી સામગ્રી તળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે સેવ પાડી લઈએ. તેના માટે પિત્તળનો સંચો તૈયાર કર્યો છે. તો સેવની મીડિયમ હોલવાળી ચકરી છે તે ફિટ કરીશું. અને લોટને આ રીતના થોડો કૂણવીને ભરી દઈશું. આપણે અહીંયા લોટને કઠણ રાખ્યો છે એટલે સેવ પાડવામાં મહેનત તો પડવાની જ છે, પણ તમારે એ જ ધ્યાન રાખવાનું છે કે એટલો બધો કઠણ નથી બાંધવાનો કે સેવ સંચામાંથી બહાર જ ના નીકળે. કદાચ તમારે વધારે લોટ કઠણ થઈ ગયો તો ફરી તેમાં એક જ ચમચી પાણી ઉમેરીને પરફેક્ટ બનાવી લેવો. તો આ બધી જ બાબતોનું આપણે ધ્યાન રાખવાનું છે. હવે આપણે સેવ પાડીશું. ધીરે ધીરે સેવ સંચામાંથી બહાર નીકળીને તેલમાં પડી રહી છે. તો ગેસની ફ્લેમ લો રાખવાની અને તેલનું ટેમ્પરેચર મીડિયમ રાખવાનું. જો વધારે હશે તો સેવ છે તે બ્રાઉન થઈ જશે. સેવ પાડીને તરત જ સાઈડ ચેન્જ કરી લઈશું. અને આવા નાના નાના જ ગૂંચળા તૈયાર થશે. સેવ બંને બાજુ ક્રિસ્પી થઈ ગઈ છે તો તેને પ્લેટમાં લઈ લઈએ. તો છે ને એકદમ તેલ વગરની સેવ. તો આ રીતના બધી સેવ તૈયાર કરી લેવાની છે. બધી જ સેવ તૈયાર થઈ ગઈ છે. સાંભળો છો ને રમતી અવાજ? હવે તેમાં તળેલી બધી જ સામગ્રી ઉમેરીને મિક્સ કરી લઈએ. પછી તરત જ ગરમ ગરમ સેવમાં 2 ચમચી દળેલી ખાંડ, અડધી ચમચી આમચૂર પાવડર. સેવનો લોટ બાંધતી વખતે આપણે થોડું સિંધાલું મીઠું ઉમેર્યું હતું, એટલે હવે જોઈતા પ્રમાણમાં સિંધાલું મીઠું ઉમેરવું. અડધી ચમચી મરી પાવડર ઉમેરીને હળવા હાથે સારી રીતના મિક્સ કરી લઈએ. આમાં જો તમારે બટેટાની સુકવણીનું ખમણ હોય તો તેને પણ તળીને ઉમેરી શકો છો. તો મિત્રો, વિડીયોમાં બતાવેલી બધી ટિપ્સ અને ટ્રીક ફોલો કરીને ચેવડો બનાવશો તો તમારો ચેવડો પણ આવો જ પરફેક્ટ બનશે. જો તમને આ મારી નવી રેસીપી ગમી હોય તો વિડીયોને ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂર શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.